વિશ્વનાથ સતવાબાબા ટ્રસ્ટ સંચાલિત શ્રી દિનેશભાઈ શામજીભાઈ રવાણી સાયન્સ કોલેજના ઓનલાઈન વિડીયો લેક્ચરમાં આપ સૌનું સ્વાગત છે. Unit number 2, paper number 506, complex analysis 1, complex analysis 1. યુનિટ નંબર 2નો સૌથી પહેલો જે થિયરી બરોબર છે, જે થિયરી કયો અથવા થિયરમ કયો કોઈ પણ કયો જેને આપણે સાબિતી એક આપવાની છે. આપણે એક્સપાન્શન કરવાનું છે સાઇન એન થીટા અને સાઇન કોસ એન થીટા અને સાઇન એન થીટા બરોબર એક્સપાન્શન કરવાનું અને સાઇન અને કોસાઇન એન થીટામાં આપણે એની કિંમત લાવવાની છે. સાઇનના રિસ્પેક્ટમાં અને કોસના રિસ્પેક્ટમાં કરવાનું છે. તો સોલ્યુશન લેટ we know that z is equal to cos theta plus I sin theta. 1 divided z is equal to cos theta minus I sin theta. કારણ કે છેદમાં છે એટલે માઇનસ નિશાની આવે. હવે z plus 1 by z is equal to cos theta plus I sin theta plus cos theta minus I sin theta plus sin minus sin cancel એટલે 2 cos theta. ઇક્વેશન નંબર 1. હવે z raised to n plus 1 by z raised to n is equal to શું આવે? z ની n ઘાત એટલે અહીંયા ડે મોરિયસ થિયરમ એપ્લાય કરો તો શું આવે? cos n theta વત્તા I sin n theta એટલે cos n theta વત્તા I sin n theta વત્તા cos n theta minus I sin n theta plus minus cancel 2 cos n theta બરોબર. now z minus 1 divided z is equal to 2 iota sin theta. okay, equation number 2, z raised to 1 minus z divided by z raised to n is equal to 2 iota sin n theta. બરોબર. આ સૂત્ર આપણને આ જે રકમ મળશે રકમની અંદર આપણે ઝેડની અને કોસની કિંમત આપણે કોસ અને સાઇનની કિંમત જે છે ને એમાં આપણે કિંમતમાં આ ઝેડ રેસ ટુ એનની અને ખાલી ઝેડવાળાની અને ઝેડ પ્લસ 1 ડિવાઇડ ઝેડ રેસ ટુ એન અને ઝેડ માઇનસ 1 ડિવાઇડ ઝેડ રેસ ટુ એન ની આપણી કિંમત મૂકીશું. હવે જુઓ, હવે આપણે કિંમત હવે લખવાનું છે ટેકિંગ બોથ સાઇડ એન પાવર ટેકિંગ બોથ સાઇડ એન પાવર ટેકિંગ એન પાવર બોથ સાઇડ ઓન બોથ સાઇડ ઇક્વેશન 1 and 2. ઇક્વેશન નંબર 1 અને ઇક્વેશન નંબર 2માં આપણે કેટલી ઘાત મૂકવાની છે? n ઘાત બંને બાજુ. તો શરૂઆતમાં સૌથી પહેલાં z પ્લસ 1 ડિવાઇડ z ઓલ રેસ ટુ n ઇઝ ઇક્વલ ટુ 2 cos થીટા રેસ ટુ n. ત્યારબાદ z પ્લસ z માઇનસ 1 ડિવાઇડ z રેસ ટુ n ઇઝ ઇક્વલ ટુ 2 iota sin થીટા રેસ ટુ n. હવે જુઓ, સૌથી પહેલાં આપણે આનો જોઈએ z રેસ ટુ n વાળું 2 cos આનું શું થાય? આનું કેટલું થાય? 2 રેસ ટુ n cos થીટા અને એની n ઘાત ઇઝ ઇક્વલ ટુ nc0 બરોબર. આના આપણે એક્સપાન્શન કરશું nc0 z રેસ ટુ કેટલા આવશે? 0 કે n z ઇઝ ઇક્વલ ટુ કેટલા આવશે? અહીંયા 1 અને અહીંયા કેટલા આવશે? અહીંયા પહેલાં n આવશે nc અને અહીંયા આવશે 0 પ્લસ nc1
z રેસ ટુ n માઇનસ 1 ડિવાઈડ બાય z રેસ ટુ 1 પ્લસ nc2 z રેસ ટુ n માઇનસ 2 ઇન્ટુ 1 બાય z સ્ક્વેર અપ ટુ સો ઓન ncn માઇનસ 1 z રેસ ટુ n માઇનસ 1 એટલે કે 1 ડિવાઈડ બાય z રેસ ટુ n માઇનસ 1 પ્લસ ncn z ની 0 એટલે કે 1 ડિવાઈડ બાય z રેસ ટુ n માઇનસ 1 બરોબર હતું. આપણે અહીંયા કેટલા મૂકવાના n મૂકવાના બરોબર. જ્યાં હવે આપણે કેટલા મૂકશું n માઇનસ 1 હતું ત્યાં આપણે n મૂકશું એટલે 1 બાય z રેસ ટુ n. હવે જુઓ z રેસ ટુ nc0 હોય ને એટલું તો ncn હોય બરોબર. એટલે આમ લખી શકાય કે ncn અથવા nc0 કોઈ પણ લખો z રેસ ટુ n પ્લસ 1 ડિવાઈડ z રેસ ટુ n પ્લસ nc1 આ ઉપર જશે તો n માઇનસ 2 z રેસ ટુ n માઇનસ 2 પ્લસ z રેસ ટુ n માઇનસ આનું પણ આવી રીતે ઉપર લઈ લેવાનું કેટલા આવશે માઇનસ 2 પ્લસ ક્યાં સુધી આવશે અપ ટુ હવે nc2 z રેસ ટુ n માઇનસ 4 પ્લસ z રેસ ટુ n માઇનસ 4 અપ ટુ સો ઓન. નેક્સ્ટ જો હવે z રેસ ટુ n પ્લસ 1 ડિવાઈડ z રેસ ટુ n ની કિંમત આપણી પાસે હતી અને nc0 એટલે થશે 1 z રેસ ટુ n પ્લસ 1 બાય z રેસ ટુ n કેટલા હતા 2 cos n થીટા 2 cos n થીટા. હવે આપણી પાસે n ની જગ્યાએ n માઇનસ 2 છે તો શું લખાય nc1 ના nc1 2 ના 2 એઝ ઇટ ઇઝ cos n માઇનસ 2 થીટા વત્તા nc2 cos n માઇનસ 4 થીટા અપ ટુ સો ઓન. બધામાંથી 2 2 2 કોમન નીકળશે એટલે 2 અહીંયા આવશે cos n થીટા વત્તા nc1 cos n માઇનસ 2 થીટા પ્લસ nc2 cos n માઇનસ 4 થીટા. હવે જો આ પદે લખું છું 2 રેસ ટુ n cos રેસ ટુ n થીટા. હવે આમ લખી શકાય cos n થીટા ઇઝ ઇક્વલ ટુ 1 બાય 2 રેસ ટુ n માઇનસ 1. આ છેદમાં આવે બે નીચે લઈ માઇનસ 1 થઈ જાય બાકીનું પદ એઝ ઇટ ઇઝ cos n થીટા પ્લસ nc1 cos n માઇનસ 2 થીટા પ્લસ nc2 cos n માઇનસ 4 થીટા. તો સાઇનનું સિમિલરલી સાઇન એટલે કે અહીંયાથી આપણે શરૂઆત કરીશું અહીંયાથી 2 રેસ ટુ 2i sin theta raised to n is equal to nc0 z minus 1 divided by z all raised to n. एक्सपांशन करिए तो z raised to nc0 z raised to n into 1 by કેટલા આવશે અહીંયા શરૂઆતમાં nc0 અહીંયા z 0 આવશે અને અહીંયા આવશે z રેસ ટુ 1 0 z રેસ ટુ અહીંયા 0 એટલે 0 આવશે માઇનસ એકવાર માઇનસ એકવાર પ્લસ nc1 z રેસ ટુ n માઇનસ 1 ડિવાઈડ 1 બાય z. પછી નેક્સ્ટ nc2 z રેસ ટુ n માઇનસ 2 1 divided by z square up to so on ncn minus 1 z raised to 1 divided by અહીંયા આવશે આ z raised to n આવશે n minus 1 અહીંયા આવશે z raised to n minus 1 up to ncn z ની 0 1 divided by z raised to n.
હવે જુઓ NC0 કેટલા થશે NC0 z રેસ ટુ n માઇનસ 1 ડિવાઈડ બાય z રેસ ટુ n અહીંયા આવશે માઇનસ NC1 z રેસ ટુ n માઇનસ 2 થશે માઇનસ z રેસ ટુ n માઇનસ 2 પ્લસ NC2 z રેસ ટુ n માઇનસ 4 માઇનસ 1 ડિવાઈડ બાય z રેસ ટુ n માઇનસ 4. હવે જુઓ આનો આપણને ખબર છે 2i sin થીટા થાય આટલા પદનું. હવે NC 2i sin n થીટા પ્લસ માઇનસ 2i sin n માઇનસ 2 થીટા પ્લસ 2i sin n માઇનસ 4 થીટા. હવે ઉપરનું જે પદ હતું સૌથી પહેલા બધામાંથી 2i કોમન કાઢીશું. છેદમાં કેટલા આવશે 2i હોલ રેસ ટુ n. અહીંયા આવશે sin રેસ ટુ n. અહીંયા કેટલા આવશે sin n થીટા માઇનસ sin n માઇનસ 2 થીટા વત્તા sin n માઇનસ 4 થીટા. બરોબર. સાઇન અને કોસ આપણે બંનેની કિંમત મળી ગઈ છે. જોઈશું કોમ્પ્યુટ ધ એક્સપાન્શન ઓફ સાઇન રેસ ટુ n થીટા ઇન ટર્મ ઓફ કોસ ઓનલી. એટલે કોસ સાઇનમાં આપણે એનો આન્સર આપવાનો છે, સાઇનમાં નથી આપવાનો. આપણે આન્સર જે મળશે તે કોસમાં આપવાનો છે. તો સૌથી પહેલાં એના સોલ્યુશનમાં આપણે એક વસ્તુનું નિરીક્ષણ કરી લઈએ કે z ઇઝ ઇક્વલ ટુ કેટલા હતા આપણી પાસે. લેટ z ઇઝ ઇક્વલ ટુ કોસ થીટા પ્લસ i sin n થીટા હતું. બરોબર છે. 1 ડિવાઇડ z ઇઝ ઇક્વલ ટુ કોસ થીટા હતું માઇનસ i sin n થીટા i sin થીટા. બરોબર. આ કિંમત આપણને યાદ છે. હવે sin 8 થીટા. હવે સાઇન આવતું એનો મતલબ કે અહીંયા માઇનસ આવતું હતું. બરોબર છે. z માઇનસ 1 ડિવાઇડ z ઇઝ ઇક્વલ ટુ શું આવે, શું આવતું હતું 2i sin થીટા આવતું હતું. બરોબર. આવું આવતું હતું આપણે પાસે 2i sin થીટા. હું લખું છું 2i sin થીટા રેસ ટુ કેટલા કરું 8. કેટલા 8 ઇઝ ઇક્વલ ટુ z માઇનસ 1 ડિવાઇડ z ઇઝ ઇક્વલ ટુ 8. હવે એક્સપાન્શન કરવાનું z રેસ ટુ NC0 એટલે કે 8C0 n ઇઝ ઇક્વલ ટુ આપણી પાસે 8 છે 8C0 z રેસ ટુ 8 into 1 divided by z raised to 0 minus 8C1 z raised to 7 1 divided z raised to 1 plus 8C2 z raised to 6 1 divided z square minus 8C3 z raised to 6 અહીંયા કેટલા આવશે 5 1 ડિવાઇડ બાય z રેસ ટુ 3 પ્લસ 8C4 z રેસ ટુ 4 1 ડિવાઇડ બાય z રેસ ટુ 4 માઇનસ 8C5 z રેસ ટુ 3 1 ડિવાઇડ બાય z રેસ ટુ 5 plus 8C6 z raised to 2 1 divide z raised to 6. આ માઇનસ છે. હવે આવશે પ્લસ, ત્યાં લખી નાખ્યું આપણે અહીંયા પ્લસ 8C ત્યાં 6 હતા. હવે અહીંયા આવશે 7 z સ્ક્વેર અથવા અહીંયા z સ્ક્વેર છે એટલે ખાલી z જ આવશે 1 ડિવાઇડ બાય z રેસ ટુ 7 પ્લસ 8C8 z રેસ ટુ 0 અહીંયા તો 1 ડિવાઇડ બાય z રેસ ટુ 8. ઓકે, અહીંયા સુધીનું આવશે. હવે જુઓ 8C0 એટલે 1 8C8 એટલે કેટલા થાય 1 8C1 એટલે 8 8C7 એટલે 8 8C7 એટલે 8 8C1 એટલે 8 8C7 એટલે પણ 1 થાય. એટલે એનો મતલબ એવો થયો આ છેલ્લા
પહેલું અને છેલ્લું સરખું એમ સ્ટેપ વાઇઝ સરખા કોમન નીકળશે. C0 z રેસ ટુ 8 પ્લસ 1 ડિવાઇડ z રેસ ટુ 8 માઇનસ કોમન આવશે બંનેમાંથી 8C1 z રેસ ટુ 7 માઇનસ 1 અંશમાં જાય તો -1 થશે એટલે કેટલા આવશે z રેસ ટુ 6 પ્લસ 1 ડિવાઇડ z રેસ ટુ 6 પ્લસ 8C2 z રેસ ટુ 4 ડિવાઇડ પ્લસ 1 ડિવાઇડ z રેસ ટુ 4 8C3 z રેસ ટુ 2 પ્લસ 1 ડિવાઇડ z રેસ ટુ 2 માઇનસ આવશે એ પ્લસ આવશે 8C4 z રેસ ટુ 0 પ્લસ 1 ડિવાઇડ z રેસ ટુ 0 8C0 કેટલા આવશે 1 z રેસ ટુ 8 પ્લસ 1 z રેસ ટુ 8 હવે જુઓ cos 2 cos 8 થીટા માઇનસ 2 cos 6 થીટા પ્લસ 2 cos 4 થીટા. હવે જો અહીંયા કેટલા આવશે 8C1 એટલે કેટલા આવશે 8 એટલે કેટલા આવશે 8 8C2 એટલે કે 8 into 7 divided by 2 into 1 7 4 जा 28 2 cos 4 थीटा माइनस 8C3 એટલે કે 8 7 6 3 2 1 4 2 4 to z 56 2 cos 2 थीटा પ્લસ 8C4 એટલે કે 17 z રેસ ટુ 0 એટલે કેટલા આવશે 1 2 cos 8 થીટા બધામાંથી 2 કોમન નીકળશે બરોબર 2 કોમન કાઢો તો 2 ના 2 cos 8 થીટા માઇનસ 8 cos 6 થીટા પ્લસ 28 cos 4 theta minus 56 cos 2 theta plus હવે જો આમાંથી 17 કોમન કાઢો 2 કોમન કાઢો તો 35 હવે જુઓ 2i રેસ ટુ 8 sin રેસ ટુ 8 theta અહીંયા કેટલા આવશે 2 1 ડિવાઇડ કેટલા આવશે 2 7 2 રેસ ટુ 7 8 રેસ ટુ i રેસ ટુ 8 sin રેસ ટુ n થીટા cos 8 થીટા માઇનસ 8 cos 6 થીટા પ્લસ 28 cos 4 theta minus 56 cos 2 theta plus 35. ત્યારબાદ નેક્સ્ટ એક્ઝામ્પલ નંબર 2 sin રેસ ટુ 7 theta expand in the terms of સાઇન થીટામાં આપણે એને એક્સપાન્ડ કરવાનું છે સાઇન થીટામાં એક્સપાન્ડ કરવા માટે we know that z is equal to cos theta plus I sin theta 1 divided z is equal to cos theta minus I sin theta z plus 1 divided z is equal to 2 cos theta
z minus 1 divided z is equal to 2I sin theta. But we know that sin raised to 7 theta. So sin raised to 7 theta, both side taking 2 power on both side, and we get both side બંને સાઈડ આપણે 7 ઘાત કરીશું. 2 raised to I sin theta raised to 7 equals to z minus 1 divided z is into raised to 7. હવે NC0 z raised to 7 1 divided z raised to 0 minus ના માઇનસ એક વાર માઇનસ એક વાર પ્લસ NC 1 z raised to 6 1 divided z plus NC2 z raised to 5 1 divided z square minus NC3 z raised to 4 1 divided z raised to 3 plus NC4 z raised to 3 1 divided z raised to 4 minus NC5 z raised to 4 1 divided z raised to 2 1 divided z raised to 5 plus NC6 z 1 divided z raised to 6 minus NC7 z raised to 0 into z raised to 7. Now first and last term both are equal. Means NC0 z raised to 7 minus z 1 divided z raised to 7 minus હવે એની આગળની ટર્મ NC1 n મતલબ આપણી પાસે કેટલા હતા 7 બરોબર. તો બધા હું કેટલા લખી નાખું 7 બધી જગ્યાએ કેટલા લખી નાખું 7 7 એટલે કેટલા આવશે 7C0 minus 7C1 z raised to અહીંયા 6 નીચે છે 1 ઉપર જાય તો z raised to 5 minus 1 divided z raised to 5 plus 7C2 z raised to 3 minus 1 divided z raised to 3 minus 7C0 sorry 3 z raised to 1 minus 1 divided z raised to 1 plus 7C4 હવે z raised to 0 માં આવશે બધું બરોબર. એટલે આ આખું ટર્મ જે છે ને એની કિંમત ગણવાની આવશે નહીં. આખું કેટલું થઈ જશે 0 માં થઈ જશે. એટલે આ સ્ટેપ લખવામાં આવશે નહીં કારણ કે એક કરતાં નાની સંખ્યા તો આવશે નહીં. 7C0 એટલે કે 1 z raised to 7 minus 1 divided z raised to 7 minus 7 z raised to 5 minus 1 divided z raised to 5 plus 7C2 એટલે કેટલા આવશે 7 into 6 2 into 1 અહીંયા આવશે 3 7 3 21 z3 minus 1 divided by z3 minus 7C3 7 6 5 3 2 1 7 5 35 અહીંયા આવશે z minus 1 divided by z. Now z raised to 7 minus 1 divided by z raised to 7
means 2 iota sin 7 theta minus 7 2 iota sin 5 theta plus 21 2 iota sin 3 theta minus 35 2 iota sin theta is equal to 2 iota raised to 7 into sin raised to 7 theta. Now 2i કોમન કાઢી નાખું બધામાંથી અને એને છેદમાં જવા દો એટલે 1 ડિવાઈડ બાય 2 raised to 6 I raised to 6 sin 7 theta minus 7 sin 5 theta plus 21 sin 3 theta minus 35 sin theta is equal to जो I square is equal to minus 1 I square raised to 3 બરોબર હવે આનો મતલબ આવો થાય I raised to 6 હવે I square is equal to કેટલા આવે આપણી પાસે minus 1 અને એનો ઘન કરવી તો કેટલા આવે minus 1 આ જસ્ટ અહીંયા કેટલા આવશે minus 2 raised to 6 sin 7 theta minus 7 sin 5 theta plus 21 sin 3 theta minus 35 sin theta આ દાખલો પૂરો થાય છે ત્યાર પછીના એક્ઝામ્પલમાં સાઇન અને કોસ બંને એકબીજાના ગુણિત હશે બરોબર ગુણાકારમાં હશે અને એની ઘાત પણ આપેલી છે સાઇનની 7 ઘાત છે કોસની 5 ઘાત છે અને બંનેનો શું છે ગુણાકાર છે માની લો કે આપણે ઝેડ અને 1/z ની કિંમત જાણીએ છીએ એટલે વી નો ધેટ z is equal to cos theta plus I sin theta 1 by z is equal to cos theta minus I sin theta z plus 1 is equal to z is equal to cos theta z minus 1 divided z is equal to 2I sin theta માની લો કે z raised to n plus 1 divided z raised to n આપેલા હોય તો 2 cos n theta એવી જ રીતે z raised to n minus 1 divided z raised to n આપેલા હોય તો 2I sin n theta. Next we have sin raised to 7 theta into cos raised to 5 theta but sin raised to 7 theta એટલે કે sin માટે z minus 1 by z raised to 7 બરોબર એટલે into cos માટે plus z plus 1 by z raised to 5 z minus 1 by z is equal to 2I sin theta 2I sin 7 theta into cos માટે 2 raised to 5 cos raised to 5 theta. Now 2 raised to 7 into 5 એટલે કે 12 theta 12I raised to 7 sin theta into cos raised to 5 theta. Now we have z raised to 1 minus z raised to 5 એટલે કે આના આપણે બે ભાગ પાડીશું z minus 1 by z raised to 5 z minus 1 by z raised to 2 આનું as it is z plus 1 by z raised to 5 જુઓ 5 ની 2 7 ઘાત 5 ની 5 ઘાત નેક્સ્ટ બંનેનું z minus 1 by z એ કેટલા આપેલા છે 5 બરોબર અને અહીંયા કેટલા આપેલા છે 5 હવે બંનેમાં પ્લસ અને માઇનસ આપેલા છે એટલે કે માઇનસ સ્ક્વેર કરી દઉં એ કેટલા થઈ જશે 5 કઈ રીતે આવ્યા a minus b
સૂત્ર શું આવે? a પ્લસ બી a માઇનસ બી, સેમ ટુ સેમ એઝ ઇટ ઇઝ, 5 ની 5 ઘાત કોમન ઇન્ટુ z માઇનસ 1/z રેઝ ટુ 2. Now phi c 0 z 10 1/z raised to 0 minus phi c 1 z raised to 8 બબેનો ઘટાડો થશે 1 ડિવાઇડ z સ્ક્વેર કારણ કે આ બે અંદર આપેલા છે એટલે પ્લસ 5c2 z raised to 6 1/z raised to 4 minus 5c3 z raised to 4 1/z raised to 6 plus 5c4 z raised to 5 z raised to 2 1 divided z raised to 8 minus 5c5 z raised to 0 1 divided z raised to 10 નિશાની જોઈ લેવાની માઇનસ પ્લસ માઇનસ પ્લસ માઇનસ હવેનું પ્લસ બરોબર પણ આગળ આવતું નથી અને આટલાનું થયું ઇન્ટુ હવે આનું તો કોમન છે ઝેડ સ્ક્વેર માઇનસ 1 upon z અને z કેન્સલ ઇન્ટુ પ્લસ 1/z સ્ક્વેર. હવે જો 5c0 એટલે કે કેટલા આવશે 1 z0 z રેઝ ટુ 10 માઇનસ 1/z રેઝ ટુ 10 માઇનસ 5c1 એટલે કે કેટલા આવશે 5 z રેઝ ટુ 6 માઇનસ 1/z રેઝ ટુ 6 માઇનસ પ્લસ 5c2 કેટલા આવશે 10 z રેઝ ટુ 2 માઇનસ 1/z સ્ક્વેર. નેક્સ્ટ અહીંયા કેટલા આવશે -2 થઈ જશે એટલે તો ચાલશે નહીં, -2 વાળો આવશે નહીં ઇન્ટુ z સ્ક્વેર પ્લસ 1 ડિવાઇડ z સ્ક્વેર -2. હવે જુઓ z10 z રેઝ ટુ 10 હવે 10 મૂકવું બરોબર તો 2 ના 2 કોમન આવશે અને 2 અને કોસની જગ્યાએ 2i કોસ સાઇન tan થીટા બરોબર -5 2i સાઇન 6 થીટા 10 6 2 પ્લસ 10 2 આયોટા સાઇન 2 થીટા બરોબર z સ્ક્વેર પ્લસ 1/z સ્ક્વેર એટલે કે 2i પ્લસ એટલે કોસ વાળું 2 કોસ 2 થીટા કેટલા આવશે 2 કોસ 2 થીટા -2 આમાંથી 2 કોમન કાઢી નાખો અને આમાંથી બધામાંથી i કોમન કાઢી નાખું તો કેટલા આવશે આમાંથી i કાઢું તો 2 સાઇન tan થીટા -5 કાઉન્સમાં 2 સાઇન 6 થીટા પ્લસ 10 2 સાઇન 2 થીટા અહીંયા આવશે 2 ની આવે કોસ 2 થીટા -1. હવે જુઓ આનો અને આનો ગુણાકાર પદ છૂટું પાડવાનું કાઉન્સ છૂટો પાડવાનો 2 સાઇન tan થીટા ઇન્ટુ કોસ 2 થીટા -5 2 સાઇન 6 થીટા ઇન્ટુ કોસ 2 થીટા પ્લસ 10 સાઇન 2 થીટા 2 સાઇન 2 થીટા ઇન્ટુ કોસ 2 થીટા બરોબર. ત્યારબાદ હવે એકની સાથે ગુણાકાર કરવાનો બધાનો -2 સાઇન tan થીટા માઇનસ પ્લસ 5 2 10 સાઇન 6 થીટા પ્લસ minus 20 sin 2 theta
હવે 2 હવે આપણે પાસે કિંમત હતી I raised to 12 સોરી 2 raised to 12 I raised to 7 sin 7 theta into cos 5 theta બરોબર. હવે આપણી પાસે 2i ના 2i એઝ ઇટ ઇઝ બરોબર. આનું કેટલું થશે 2 સોરી સાઇન કેટલા થશે 10 into 2 12 થીટા -5 સાઇન 8 થીટા +10 સાઇન 4 થીટા સાઇન 4 થીટા -2 સાઇન tan theta plus 10 sin 6 theta minus 20 sin 2 theta. હવે 1/2 raised to 11 I raised to 6 એટલે એને કહીશું -1. બાકી બેઠું પદ સાઇન 12 થીટા -5 સાઇન 8 થીટા +10 સાઇન 4 થીટા -2 સાઇન 10 થીટા +10 સાઇન 6 થીટા -20 સાઇન 2 થીટા. બરોબર. એક્ઝામ્પલ પૂરો.